હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ ગીતા ફૂડ વિથ ફેમિલી. તો આજે આપણે બનાવીશું એકલા જવાબ રેસીપી, જેને જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનાવીશું આપણે આજે એક નવી જ રેસીપી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે જોશે એની માટે 2 કાંદા. તો હું અહીંયા આવી રીતના એને કટ કરી લઈશ. તમે જોઈ શકો છો વચ્ચેનો ભાગ છે એ આપણે કાઢી લઈશું અને એની જે પાંદડી હોય એને આપણે અલગ કરી નાખશું. તો એ જે વચ્ચેનો ભાગ છે એને આપણે પછી યુઝ કરીશું. તો મેં કાઢી લીધો છે અને આવી રીતના અલગ અલગ પાંદડી કરી દીધી છે. અને મેં અહીંયા શિમલા મરચાં લીધા છે 2, એને આવી રીતના મોટા કટ કરી લીધા છે. આપણે મોટી સાઈઝ રાખવાની છે, ઝીણા કટ નથી કરવાના. અને મેં અહીંયા લીધા છે 50 ગ્રામ મખના. તો આ મખાના છે એ તમને કોઈ પણ દુકાને મળી જશે, જે એકદમ ખાવામાં હેલ્થી હોય છે. તો હવે આપણે અહીંયા લઈ લઈશું એક તવલી અને એમાં હું નાખીશ 1 મોટી ચમચી તેલ. તમે અહીંયા બટર પણ નાખી શકો છો. તો હવે એમાં જે આપણા કાંદા છે એ એડ કરીશું અને સાથે શિમલા મરચાં પણ એડ કરીશું. બંનેને સરસ મિક્સ કરી અને હલાવી લેશું. આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાના છે. બહુ ઝાઝા નથી શેકવાના, ખાલી ઉપરની જે છાલ હોય એ એકદમ એના ઉપર ટપકી પડી જાય એટલે આપણે કાઢી લઈશું. એને વધારે શેકાવા નહીં દઈએ. ને એ જ તવલીમાં હું નાખીશ આપણા મખાના. તો આ મખાના જે છે એ ખાવામાં એકદમ હેલ્થી અને એમાં પ્રોટીનથી ભરેલા હોય છે. એ આપણા શરીર માટે એની અંદર ખૂબ જ માત્રામાં કેલ્શિયમ હોય છે. તો આ ફરાળ કે ઉપવાસમાં પણ વપરાય છે. મેં આગળ જે મખાના ચેવડો બનાવેલી રેસીપી છે એ તમે જોઈ શકો છો. તો આપણા જે મખાના છે શેકાઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો એને હવે હું કાઢી લઈશ. તો આપણે હવે જોઈ શકો છો અહીંયા મેં 3 વસ્તુ મિક્સ કરી દીધી છે. તો એને આપણે સાઈડમાં કરી લઈશું અને અહીંયા જે આપણો વચ્ચેનો ભાગ કાઢેલો છે કાંદાનો એ લઈ લઈશું. અને હવે એ જ તવલીમાં હું થોડુંક એવું બટર એડ કરીશ. તો તમે ઘી પણ વાપરી શકો છો. તો અહીંયા બટર બરાબર આપણું મેલ્ટ થાય એટલે એની અંદર નાખીશું સિંગદાણા. 2 મોટી ટેબલ સ્પૂન સિંગદાણા છે લીધેલા. એને બરાબર શેકાવા દઈશું અને હવે એની અંદર એડ કરીશું 8 થી 10 કળી લસણની અને 3 ટુકડા આદુના. તો એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને પછી આપણે એડ કરીશું કાંદા જે આપણે રાખેલા તો સાઈડમાં કટ કરીને આ 2 કાંદામાંથી કાઢી લઈ જે અંદરનો ભાગ છે એ છે. અને ઉપર હું 8 થી 10 મરી નાખીશ અને 2 આખા મરચાં લાલ સુક્કલ એડ કરીશું. તો એને બધાને બરાબર મિક્સ કરી લઈશું. હવે ઉપરથી હું નાખીશ 1 મોટું ટમેટું જેના રીતના કટ કર્યું છે અને આપણા જે આખા ધાણા હોય છે એ એડ કરીશ 1 ટેબલ સ્પૂન. તો બધું બરાબર મિક્સ કરી લઈશ અને ઉપરથી થોડુંક એવું નમક એડ કરીશું. તો આપણે નમક એડ કરવાથી આપણી જે ટમેટાં છે એ ફટાફટ સડી જશે. અને હું અડધો વાટકો એમાં પાણીનો એડ કરીશ ને બરાબર મિક્સ કરી અને એને 3 મિનિટ જેવું રહેવા દઈશ, જેથી આપણા ટમેટાં એકદમ ગળી જાય અને સરસ થઈ જાય. તો અહીંયા 3 મિનિટ જેવું થઈ ગયું છે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને હવે હું એને કાઢી લઈશ. ટમેટાં સરસ ગળી ગયા છે, એની છાલ પણ નીકળી ગઈ છે. તો આપણે બધું એક મિક્સર જારમાં લઈ લઈશું
અને એને પીસી લેવાનું છે. તમારે પાણી ઓછું હોય તો એમાં તમે થોડુંક પાણી એડ કરી શકો છો. અને મિક્સર આપણું એકદમ ઠંડુ થઈ જાય પછી જ પીસવાનું. તો અહીંયા પીસાઈને રેડી છે. તો આપણે એકદમ સરસ રીતે એને મિક્સ કરીને પીસી લેશું ગ્રેવી ટાઈપ. તો હવે હું સેમ એ જ તવલીમાં 3 મોટી ચમચી તેલ એડ કરીશ. તમે આમાં ઘી પણ મિક્સ કરી શકો છો. મેં અહીંયા ખાલી તેલનો યુઝ કર્યો છે. તો ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખીશું અને આપણા તેલને બહુ ગરમ નથી કરવાનું. થોડું ગરમ થાય એટલે એમાં નાખીશું જીરું, અડધી ચમચી હળદર આપણે થોડીક જ એડ કરવાની છે, 1 ચમચી ધાણા પાવડર, ચપટી હિંગ અને અડધી ચમચી ગરમ મસાલો. તો આપણે બધું મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. આપણું તેલ છે એ બહુ ના આવી જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે એની અંદર નાખીશું 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું, જેથી એનો કલર એકદમ સરસ આવશે અને આપણું શાક છે એકદમ સરસ બનશે. તો એને એકદમ સ્લો ફ્લેમમાં આપણે હલાવશું અને તરત જ આપણે એમાં એડ કરીશું આપણે જે રાખેલી ગ્રેવી છે એ. તો એ ગ્રેવી એમાં એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા મેં બધી જ ગ્રેવી એની અંદર એડ કરી છે અને બરાબર મિક્સ કરી લીધું છે. ઉપરથી હું થોડુંક એવું પાણી એડ કરીશ જે આપણી મિક્સર જારમાંથી નાખીને અને એને બરાબર મિક્સ કરી લેશું. તો હવે આપણે જે આ ગ્રેવીવાળો મસાલો છે એને સારી રીતે કૂક કરવાનો છે, જેથી તેલ ઉપર ના આવી જાય ત્યાં સુધી. ને ગેસની ફ્લેમ મીડિયમ કરીશું. તો જ્યાં સુધી ઉપર તેલ ના આવી જાય ત્યાં સુધી આપણે એને પકાવતા રહીશું. તો જોઈ શકો છો એકદમ કલર ચેન્જ થઈ ગયો છે અને તેલ પણ ઉપર આવવા લાગ્યું છે. તો ફ્રેન્ડ્સ, જ્યાં સુધી આપણો મસાલો સારી રીતે નહીં પાક્યો હોય ત્યાં સુધી આપણે રેસીપીનો ટેસ્ટ સરસ નહીં આવે. તો એની ઉપર હું એડ કરીશ હવે અડધો વાટકો દહીં. તો દહીં જે છે એ આપણે મોળું લેવાનું છે, બહુ ખાટું નથી લેવાનું. તો એને બરાબર મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું હવે, કારણ કે આપણું દહીં બહુ પાકવા નથી દેવાનું. તો હવે એને મિક્સ કરીશ બરાબર અને હવે આપણે એડ કરીશું જે આપણે રાખેલી છે કાંદા, શિમલા મરચાં અને મખાના ત્રણેય મિક્સ કરીને. અને એની ઉપર હું એડ કરીશ 1 ચમચી નમક. જે નમક છે એ આપણે લાસ્ટમાં નાખવાનું છે, એકદમ પહેલાં એડ નથી કરવાનું. તો હવે એને હું બરાબર મિક્સ કરી લઈશ. તો હવે એને આપણે મિક્સ કરવા ધ્યાન રાખવાનું છે, હળવાથી મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો કેટલું સરસ આપણી જે રેસીપી છે બની રહી છે. એની અંદર હું થોડુંક અડધો વાટકો જેટલું પાણી એડ કરીશ અને એને મિક્સ કરી અને 5 મિનિટ જેવું આપણે પાકવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને એને ઢાંકણ ઢાંકી 5 મિનિટ જેવું રહેવા દઈશું, જેથી આપણા મખાના છે એકદમ સરસ રીતે કૂક થઈ જાય. વચ્ચે એકવાર હું ચેક કરી લઈશ. તો થોડુંક એવું પાણી હજી છે તો આપણે ફરી પાકવા દઈશું એને. તો અહીંયા સરસ આપણું તેલ ઉપર આવી ગયું છે અને પાણી બધું બળી ગયું છે. તો એને હળવાથી હલાવી લેશું. તો જોઈ શકો છો સરસ રીતે અહીંયા આપણી જે રેસીપી છે એ બની ગઈ છે. તેલ બધું ઉપર આવી ગયું છે અને શાકનો જે કલર છે એ પણ સરસ આવી ગયો છે ઉપર. તો હવે હું એની ઉપર એડ કરીશ કસૂરી મેથી, જે મેં શેકી અને રેડી રાખી છે. તમે એની ઉપર ઝીણા કટ કરેલા ધાણા પણ એડ કરી શકો છો, પરંતુ કસૂરી મેથીથી એનો સરસ ટેસ્ટ આવશે. તો એને આપણે હળવે હાથથી મિક્સ કરી અને ગેસની ફ્લેમ બંધ કરીશું ને સર્વિંગ પ્લેટમાં આપણે લઈ લેશું.
તો હું એક સર્વિંગ બાઉલમાં એને લઈ લઈશ. જોઈ શકો છો એકદમ પંજાબી જેવું આપણું જે આ શાક છે એ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તો હવે હું એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશ. તો તમે પનીરનું શાક પણ ભૂલી જશો એવું આ આપણું મખાનાનું શાક બન્યું છે. મખાના સાથે શિમલા મરચાં અને કાંદા. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ નવી અને ફટાફટ બની જતી, ખાવામાં એકદમ ટેસ્ટી, અને પનીરનું શાકની પણ જરૂર ના પડે એવો જ સ્વાદ આવશે એની અંદર. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તમે આ શાક કોઈ પણ પરોઠા, નાન કે તંદૂરી રોટી સાથે ખાઈ શકો છો. કોઈ પણ પંજાબી થાળી સાથે બનાવીને આપી શકો છો. તો સરસ ટેસ્ટી આપણું શાક બન્યું છે ફ્રેન્ડ્સ. તો આવા જ મારા બીજા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી જ બીજી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. બાય બાય. ટેક કેર.